નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી આ ચેનલ એક નંબર ની અંદર. આજે આપણે વાત કરીશું સાબરમતી આશ્રમ વિશે. સાબરમતી આશ્રમ અમદાવાદ ની અંદર આવેલો છે. 1915 ની અંદર જ્યારે મહાત્મા ગાંધી આફ્રિકાથી ભારત આવ્યા ત્યારે તેણે પોતાના રહેવા માટે એક આશ્રમની સ્થાપના કરી અને ત્યારે આ આશ્રમનું નામ રાખવામાં આવ્યું હતું સત્યાગ્રહ આશ્રમ અથવા તો કોચરબ આશ્રમ. પરંતુ જગ્યાના અભાવના લીધે 1917 ની અંદર આ આશ્રમનું સ્થાન બદલવામાં આવ્યું અને તેની સાથે સાથે તેનું નામ પણ બદલવામાં આવ્યું. આ આશ્રમનું નામ બદલીને સાબરમતી આશ્રમ અથવા તો ગાંધી આશ્રમ રાખવામાં આવ્યું. આ ઉપરાંત સાબરમતી આશ્રમને હરિજન આશ્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમની અંદર 12 વર્ષ સુધી રહ્યા હતા. અત્યારે આ આશ્રમને ગાંધી સ્મારક સંગ્રહાલય તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે ચાર્લ્સ કોરિયન નામના એક વ્યક્તિએ સાબરમતી આશ્રમની ડિઝાઇન અને આર્કિટેક્ચર બનાવવામાં આવ્યું હતું. આ આશ્રમની અંદર અલગ અલગ પ્રકારના અને અલગ અલગ નામના રૂમ પણ આવેલા છે. જે રૂમની વાત કરીએ તો સૌપ્રથમ રૂમ છે હૃદયકુંજ. હૃદયકુંજ એ ગાંધીજીનો પર્સનલ રૂમ હતો. હૃદયકુંજ નામ કાકા સાહેબ કાલલકર દ્વારા ગાંધીજીને આપવામાં આવ્યું હતું અને જેથી આ રૂમનું નામ ગાંધીજીએ હૃદયકુંજ રાખ્યું. તેના બદલામાં ગાંધીજીએ પણ કાકા સાહેબ કાલલકરને એક ઉપનામ આપ્યું અને આ ઉપનામ હતું સવાઈ ગુજરાતી. ત્યારબાદ વાત કરીએ બીજા રૂમની તો બીજા રૂમનું નામ છે નંદિની રૂમ. આ રૂમ જૂના આશ્રમનો એક રૂમ છે અને અત્યારે પ્રવાસીઓ ત્યાં આવીને રહી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વિનોબા કુટીર એક રૂમનું નામ છે અને વિનોબા કુટીરની અંદર આચાર્ય વિનોબા ભાવે રહેતા હતા. અત્યારે આ રૂમનું નામ મીરા કુટીર છે, કારણ કે આચાર્ય વિનોબા ભાવે બાદ ગાંધીજીના શિષ્ય મીરાબેન પણ આ રૂમની અંદર રહેતા હતા અને જેના લીધે અત્યારે આ રૂમનું નામ મીરા કુટીર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઉપાસના મંદિર એક ખુલ્લો પ્રાર્થના ખંડ છે, જેની અંદર મહાત્મા ગાંધી પોતે પ્રાર્થના કરતા હતા અને સભા ભરીને અલગ અલગ વ્યક્તિઓને પોતાના સવાલોના જવાબો આપતા. ત્યારબાદ વાત કરીએ મગન નિવાસની, તો મગન નિવાસ એ ત્યાંના આશ્રમના મેનેજર એટલે કે મગનલાલ ગાંધીનો રૂમ હતો. મગનલાલ ગાંધીએ ગાંધીજીના પિતરાઈ ભાઈ હતા અને જેના લીધે તે આશ્રમને સારી રીતે સાચવતા પણ હતા, જેના લીધે મહાત્મા ગાંધી તેને આશ્રમના આત્મા તરીકે પણ બોલાવતા. અત્યારે આ આશ્રમ મ્યુઝિયમની અંદર ફેરવવામાં આવ્યો છે અને જેની અંદર અત્યારે અલગ અલગ પેઇન્ટિંગ્સ, આ ઉપરાંત 35,000થી વધુ બુક્સ તથા ફોટોગ્રાફ્સ તથા ગાંધીજીની વસ્તુઓ જેવી કે ચરખો તથા અલગ અલગ સામયિકો અને હરિજન બંધુ, નવજીવન વગેરે જેવા સામયિકો જે ગાંધીજી દ્વારા ચલાવવામાં આવતા હતા, આ સામયિકોની ઓરિજિનલ કોપી પણ આ સાબરમતી આશ્રમની અંદર તમને જોવા મળી શકે છે. તો સાબરમતી આશ્રમ અમદાવાદની અંદર આવેલું એક ખૂબ જ સારી જગ્યા છે અને તેને અવશ્ય જોવી જ જોઈએ. ધન્યવાદ.